ગમત સાથે જ્ઞાન ચેનલમાં હું મહિપતસિંહ ગોહિલ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે હવે જે આવવાની છે નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા બેલીફની પરીક્ષા, એમની તૈયારી અગાઉ આપણે કરવાની શરૂ કરવાના છીએ. માટે આજે આ ડેમો લેક્ચર મેં તમારી સમક્ષ લાવી રહ્યો છું. જો તમને વિડીયો સારો લાગે તો તમે લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે તેમાં જોઈન થઈ જજો. જ્યારે પણ લેક્ચર આવશે પહેલો ત્યારે લિંક હું ત્યાં પ્રોવાઈડ તમને કરીશ, જ્યાં તમે જોડાઈ જજો. સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ બટન ઉપર ક્લિક કરજો જેથી નોટિફિકેશન તમને મળી રહે. હવે જે બેલીફ છે એનો જે પ્રિલિમ્સ અને જે રિટર્ન આવવાની છે, 2 એક્ઝામ છે, બંનેની તૈયારી હું કરાવવાનું છું. એનો આ ડેમો લેક્ચર છે. જો તમને લેક્ચર ગમે તો ટેલિગ્રામ ચેનલની લિંક છે તેમાં જોડાઈ જજો. ઉપરાંત સબસ્ક્રાઈબ કરી દેજો ગમત સાથે જ્ઞાન ચેનલ, જેથી જ્યારે પણ આવતા વીકથી હું લેક્ચર શરૂ કરી દેવાનું છું. પરીક્ષા હજી જોકે આવશે, થોડી વાર છે, પણ અત્યારથી તૈયારી કરી દો. જેમને પટાવાળા મિત્રોને સારા માર્ક થતા નથી એ બેલીફની નોકરી ક્લાસ 3માં આવે, ખૂબ જ સારી પરીક્ષા છે. એની કામગીરી શું આવશે એનો વિડીયો હું પછી નેક્સ્ટ બનાવીશ. પ્રથમ તમે એક્ઝામ ક્લિયર કરો. ઓકે મિત્રો, ચાલો તો આપણે આગળ વધીએ. જોઈએ હાઈકોર્ટ બેલીફમાં શું હોય છે. તમે જ્યારે ક્લિયર કરો પ્રિલિમ્સ, જોઈએ આપણે સ્ક્રીન પર તમને દેખાય છે એવી તૈયારી કરાવવાની છે. એવું આપણે બધી નેક્સ્ટ આગળ હું વાત કરીશું. આ પ્રિલિમ્સનો અભ્યાસક્રમ છે. એક લેક્ચર મેં અગાઉ મૂકેલો છે, ટોટલ માહિતી આપેલી છે. જેણે ના જોઈ હોય એ જોઈ લેજો. ડિસ્ક્રિપ્શનમાં લિંક મૂકેલી છે, ત્યાં તમે જોઈ લેજો. આ બધા પ્રશ્નોના વિડીયો આવશે, બરાબર છે. તો આજે જ તમે જોડાઈ જજો, કેમ કે આમાં તમને જો કોઈ પ્રશ્ન હોય કે સર આ નહીં આવડતું, આનો વિડીયો બનાવો, તો એ બનાવીશ, બરાબર છે. આ તમને ક્યાં પ્રોબ્લેમ પડે છે, આમાં માત્ર કોમ્પ્યુટર એક ઉમેર્યું છે, બાકી તમે બધું ક્લિયર જ કરેલું છે, તમારે કંઈ કરવાનું નથી, બરાબર છે. આ બધું તો તમને આવડે જ છે. બસ, તો પછી કંઈ નહીં. બેલીફમાં તમારે શું કામગીરી હોય તો કોર્ટમાં નહીં રહે, સમન્સની બજવણી કરવાની હોય. જેવી રીતે પોલીસ સ્ટેશનમાં ક્રિમિનલ કોઈ હોય કેસ, એની બજવણી પોલીસવાળા કરે. સિવિલ જે દાવા હોય કોર્ટમાં દાખલ થાય એની બજવણી કોણ કરે? બેલીફ પ્રોસેસ સર્વર વર્ક 3. 19,900થી તમારો પગાર સ્ટાર્ટ થાય છે. તમારે કોર્ટમાં રહીને કામ કરવાનું હોય છે અને ખૂબ સારી જોબ છે. ક્લાસ 3માં તમે આવો છો, તમને પ્રોસેસ સર્વર પણ કહેવામાં આવે છે અને બેલીફ પણ કહેવામાં આવે છે. એટલે તમારે સિવિલના જે દાવા હોય એની બજવણી કરવાની હોય છે. ત્યારબાદ તમારે આવશે એક મિનિટ, સ્ક્રીન પર દેખાય છે તે ફકરા પરથી જવાબ. જ્યારે તમે પ્રિલિમ્સ ક્લિયર કરશો પછી આના હું મોડેલ પેપર કાઢીશ કે એ પેટર્ન પ્રમાણે પૂછાય એવા, કે તમને આવી રીતે પૂછી શકે. એનો એક ડેમો પ્રશ્ન મેં સ્ક્રીન પર મૂક્યો છે, એ તમે હમણાં હું બતાવું છું. એમાં શું લખવાનું એ પણ તમને હું શીખવાડીશ. શું જવાબ, આવી રીતે પ્રશ્ન પૂછે તો શું લખવાનું, શું જવાબ આવે, એ બધા વિશે હું તમને વિસ્તૃત માહિતી પૂરી પાડીશ. તો આજે જ તમે મારી ચેનલમાં જોડાણા ના હોય તો જોડાઈ જજો મિત્રો. આમાંથી તમારે 100 ગુણનો ટાઈમ આવશે, ઉપરાંત 3 કલાક આવશે. એમાં એક ફકરો આપ્યો છે, ફકરા પરથી તમારે નીચે જવાબ લખવાના હોય છે. જેનું લેખન કાર્ય સારું છે એ લાગી શકે છે, અને જેમને થોડું ઘણું લેખન કાર્ય પેલું હોય એ હજી તો વાર છે પરીક્ષાને, લખવાનું શરૂ કરી દેજો. પહેલાં પ્રિલિમ્સની તૈયારી ખાસ કરજો, તો પણ તમે લાગી જજો. લેખન કાર્યમાં તમે શું લખ્યું છે એ ખાસ જોવામાં આવે છે. મેં પોતે પ્રિલિમ્સ ક્લિયર કરેલી છે અને રિટર્ન છે ને એ પણ આપેલી છે, પણ એ મારાથી ક્લિયર ના થઈ, એમાં હું ફેલ થયેલો છું. પ્રિલિમ્સ મેં ક્લિયર કરી હતી એટલે મને અનુભવ છે આ પરીક્ષામાં કેવા પ્રશ્નો આવે એનો, એ હું તમારી સમક્ષ રજૂ કરીશ. હા, એક વસ્તુ યાદ રાખજો, તમે શું લખો છો ને એ એનું મહત્ત્વનું છે. કેવું લખો છો, ક્વોલિટીવાળું, એના પરથી માર્ક મળશે તમને, બરાબર છે. તો પછી એક વાક્યમાં પણ જવાબ આવી શકે છે, અહેવાલ લેખન પણ આવી શકે છે, પત્ર લેખન પણ આવી શકે છે અને નિબંધ લેખન પણ આવી શકે છે. ઉપરાંત ટૂંક નોંધ પણ આવે છે. 3 કલાકનો સમય હોય છે, 100 ગુણનું પેપર હોય છે. હવે આમાં તમને કેવા પ્રશ્નો પૂછે આપણે સ્ક્રીન પર જોઈએ. ઉદાહરણ તરીકે તમને એવું પૂછે કે પ્રતિવાદી, એટલે સિવિલમાં જ્યારે કોર્ટમાં દાવો દાખલ થાય, દાવામાં 2 વ્યક્તિઓ હોય, વાદી, પ્રતિવાદી, એટલે કે પ્લેન્ટિફ અને ડિફેન્ડન્ટ. હવે જ્યારે વાદી દાવો દાખલ કરે ત્યારે પહેલું એનું સ્ટેજ આવે કે વાદીએ જેમના વિરુદ્ધ દાવો દાખલ કર્યો હોય
એમને કોર્ટમાં હાજર થવાનું. એના માટે એક સમન્સ નીકળે કે એ સમન્સમાં એવું લખેલું હોય કે 100 પ્રતિવાદી આ જગ્યાએ રહે છે, તમારા વિરુદ્ધ આ 100 વાદીએ આજ રોજ અત્રેની કોર્ટ, એટલે જે કોર્ટમાં દાવો ચાલતો એ કોર્ટનું નામમાં દાવો દાખલ કરેલ છે તે કોર્ટમાં તમારે આ તારીખે હાજર રહેવાનું છે, એટલા વાગે તમે તમારો જવાબ રજૂ કરવા માગતા હોય તો. એવી રીતે આવે એક સમન્સ. હવે આ સમન્સની બજવણી માટે જ્યારે કન્સર્ન ક્લાર્ક કાઢે જે તે કોર્ટનો, પછી આપે બેલીફને. હવે બેલીફ એની બજવણીમાં જોઈશે પહેલાં કે એનું સરનામું ક્યાંનું છે, ક્યાં રહે છે. એ સરનામે બેલીફ સમન્સ લઈને જશે. હું તમને કામગીરી સાથે વર્ણવીશ અને તમારે રિપોર્ટ એનો શું લખવાનો એ પણ હું તમને કહીશ. હવે ત્યાં જાય, માનો કે તમે ગયા ત્યાં, તો કે પ્રતિવાદી ભાઈ ફલાણાભાઈ તો કે ત્યાં હાજર છે, તો કે નથી. શું છે, ઘરે તાળું મારેલું છે. તો તમારા પછી જે સમન્સ હોય ને એની પાછળ એક રિપોર્ટ લખી દેવાનો આવે કે આજ રોજ અમો તારીખ લખવાની. સદર સમન્સમાં જણાવેલ સરનામે જઈ પ્રતિવાદીના ઘરે જતા પ્રતિવાદી હાજર મળી આવેલ નહીં, તેમના ઘરે તાળું મારેલ હોય તેઓ ગેરહાજર મળી આવેલા, તેથી સમન્સ વગર ભજ્યે પરત. બસ આટલો રિપોર્ટ તમારે પછી કોર્ટમાં આવીને નાજર કે રજિસ્ટ્રારની સહી કરાવીને જે તે કોર્ટમાં મોકલી દેવાનો હોય છે. પછી જ્યારે એ કોર્ટની તારીખ આવે ત્યારે જે તે પ્રિસાઇડિંગ ઓફિસર હોય, જજ સાહેબ શ્રી હોય, એ જોવે કે આમાં શું થયું ભાઈ, આને સમન્સ કાઢ્યો તો અને ભજ્યો છે કે વગર ભજ્યો છે. તો જોવે એ તો કે વગર ભજ્યા આવ્યો છે. પછી જોવે કે બજેલ આવ્યો છે તો હાજર થયા છે કે નથી થયા એ પણ જોવામાં આવશે. હવે બજેલામાં કેવું હોય, જો તમારે બજવણી કરવાની આવે તો તમારે શું કરવાનું હોય, જ્યારે તમને સમન્સ આપે ને ત્યારે એની સાથે એક નકલ હોય. તમે જે કોર્ટ જે વાદીએ દાવો દાખલ કર્યો ને એની નકલ પણ હોય હારો, એટલે કોપી એમ. જે દાવો આ પ્રોપર્ટીનો દાખલ કર્યો છે, 100 મિલકતનો દાખલ કરેલો છે, એવી રીતે. મિત્રો હું તમને ઉદાહરણ તરીકે સમજાવું છું, તમને ખૂબ જ ઉપયોગી થશે. 100 એટલે તમારે સમજી જવાનું કોઈ પણ એક, બરાબર, માત્ર એક્ઝામ્પલ એ પ્રમાણે જ આવે. શું આપણે કહેતા હતા? હા, કે બજવણી થઈ ગઈ છે, બરાબર. એક કોપી હોય, એ કોપી તમે જ્યારે બજવવા માટે જાઓ કે આ એ ભાઈ મળી આવ્યા કે ફલાણા ભાઈ છે, હાલો, તો એમને એ કોપી આપી દેવાની કે ભાઈ આ હું કોર્ટમાંથી આવું છું, બેલીફ તરીકે તમારી ઓળખાણ આપવાની કે એને કોર્ટમાં તમારે આ તારીખે આવવાનું છે, આ ભાઈએ તમારી વિરુદ્ધ દાવો દાખલ કરેલ છે, આ એક કોપી તમારી લઈ લો અને જે આપણી અસલ પ્રત હોય ને સમન્સની એના પર એની સહી લઈ લેવાની. પછી તમારે એ રિપોર્ટ કરવાનો કે આજ રોજ અમે આ તારીખે ગયેલા, ત્યાં ભાઈ હાજર મળેલા, એમને મારા વતી સમજ આપી, ઉપરાંત એક નકલ આપી, કોર્ટમાં રૂબરૂ હાજર રહેવાની સમજ કરેલ છે આ તારીખે. બસ, તેથી સમન્સ બજેલ પરત. બજેલ વગર બજેલ એ ખાસ મેન્શન કરવાનું આવશે. ત્યારબાદ નીચે તમારું નામ, સહી, હોદ્દો કરી કોર્ટમાં તમારે નાજરશ્રી રૂબરૂ સહી કરાવી જે તે કોર્ટમાં ફોરવર્ડ કરી દેવાનો હોય છે. આવું મિત્રો આમાં હોય છે. આખી પ્રોસેસ આની આવી છે. હવે તમને પરીક્ષામાં આ એક્ઝામ્પલ સાથે કામગીરી મેં તમને સમજાવી મિત્રો. પ્રોપર ડિટેલ કામગીરી જ્યારે હું પરીક્ષા આવશે એટલે વિડીયો મૂકીશ. ઉપરાંત તમે લાગી જાઓ પછી તમારે શું શું લાભો મળે એ પણ હું તમને વિસ્તૃત જાણકારી આપીશ. ડેમો લેક્ચર છે મિત્રો, જોઈએ કેટલો પ્રતિસાદ મળે છે. સારો પ્રતિસાદ મળે તો આગળ નેક્સ્ટ લેક્ચર આવશે મિત્રો. મને આશા છે તમે વિડીયો સારો લાગશે. જો તમે આ ચેનલ પર નવા હો તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે ટેલિગ્રામ ચેનલમાં, એમાં તમે જોડાઈ દેજો. ઉપરાંત ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો જેથી આવનારી પરીક્ષાની તમને માહિતી મળી રહે. પરીક્ષા આવવાની છે. ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો ન્યૂઝપેપરમાં આવી જ ગયું હતું. આપણે આગળના લેક્ચરમાં પણ જોયું છે 109 નીચલી અદાલતોમાં આવવાની છે. ત્યારબાદ આપણે આગળ જોયું હતું અને 12 જગ્યા આવવાની છે ઔદ્યોગિક મજૂર અદાલતમાં. એટલે કે ટોટલ કેટલી મિત્રો જગ્યા થઈ છે? 121. તો જેણે તૈયારી ના કરી હોય તૈયારી ચાલુ કરી દેજો. આપણે જે અભ્યાસક્રમ સિલેબસ છે પટાવાળાનો એ જ અભ્યાસક્રમ છે, ખાલી કોમ્પ્યુટર એમાં એડ થયેલ છે, નવીન કાંઈ છે નહીં. આ એમના મોડેલ પેપર ને એ બધું તમે કોમેન્ટમાં કરજો એટલે આપણે શોર્ટ ટાઈમમાં ચાલુ કરી દઈશું. બહુ બધી પરીક્ષાની તૈયારી મારે કરાવવાની છે. તમને મુખ્ય સેવિકાની પણ બહેનો જે તૈયારી કરે છે એમના લેક્ચર પણ આવશે, પણ જે ટાઈમ આવશે એ પ્રમાણે કરતા જઈશું. બરાબર છે મિત્રો? થોડો ઘણો સપોર્ટ તમે પણ આપજો. કંઈ પ્રોબ્લેમ હોય તો કોમેન્ટ કરજો મિત્રો. તો ચાલો મિત્રો જોઈએ આપણે આગળ. આ ડેમો લેક્ચર છે એ જોયું. ત્યારબાદ 1 મિનિટ
એના અભ્યાસક્રમ વિશે વાત કરીએ આપણે. જેમણે રમતગમતનો વિડીયો ના જોયો હોય, રમતગમત જોઈ લેજો. મેં પટ્ટાવાળાની પરીક્ષા માટે રમતગમતનો વિડીયો મૂકેલો છે. ટોટલ રમત વિષયમાં માહિતી આપેલી છે. પરીક્ષા હમણાં જે પટ્ટાવાળાની ગઈ એમાંથી પણ એમાં પ્રશ્નો હતા. એમાંથી આ ટોપિક કરી નાખો એટલે તમને વાંધો નહીં આવે. ગણિતના પણ મેં અમુક પોઈન્ટ મૂકેલા છે, જોઈ લેજો. અને સામાન્ય જ્ઞાનના વિડીયો પણ મૂકેલા છે. ટૂંકમાં પટ્ટાવાળાની તૈયારીને લગતા વિડીયો મેં બધા મૂકેલા છે. તમે પ્લે લિસ્ટમાં જઈને આખા જોઈ લેજો. આ સિલેબસ પ્રમાણે જ વિડીયો છે. જેમણે રમતગમતનો વિડીયો ના જોયો એ ખાસ જોઈ લેજો. ઉપરાંત કોમ્પ્યુટરનું પાયાનું જ્ઞાન છે એના વિડીયો હું તમારી સમક્ષ શોર્ટ ટાઈમમાં લાવીશ. જે આ ટોપિક તમારા માટે એડ થયેલો છે. પણ જો કે તમે કોઈક ને કોઈક પરીક્ષામાં તો વાંચેલું જ છે. એ જ હોય, સિલેબસ એ જ હોય, એમાં ફેરફાર કોઈ દિવસ ના થાય, એ જ આવે, બીજું કંઈ નવીનમાં ના આવે. બરાબર છે. ત્યારબાદ આ હું તમને તૈયારી કરાવી જ્યારે તમે ક્લિયર થઈ જાઓ પછી, જ્યારે તમે પ્રિલિમ્સ પૂરી કરશો પછી આપણે આની તૈયારી કરશું. બરાબર છે. આવા પ્રશ્નો હું તમારી સમક્ષ લાવીશ. તો મિત્રો, કેવો લાગ્યો વિડીયો? જો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જો તમે મારી ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે ટેલિગ્રામની, ત્યાં જોડાઈ જજો. ત્યાં હું તમામ માહિતી પ્રોવાઈડ કરીશ. થેન્ક યુ મિત્રો. આવજો.